नमस्कार विद्यार्थी मित्रों, श्री दक्षिणामूर्ति विद्यामंदिर यूट्यूब चैनल में आपનું હાર્દિક સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, આપણે આ પીરિયડમાં આપણે વિષય ગુજરાતી વિષય એકમ પ્રેમ હું પસંદગીઓ અને મારા પેલો તેના વિશે આપણે પ્રશ્ન જવાબ જોઈશું। બરાબર વિદ્યાર્થી મિત્રો, એટલે આપણે ચોપડીના પાના નંબર આપણે 36 ઉપર આપણે જોવાનું રહેશે। દરેક વિદ્યાર્થી મિત્રો પાના નંબર 36 ઉપર આપણે પ્રશ્ન જવાબ આપણે નોટબુકમાં અથવા તો ચોપડીમાં લખવાના રહેશે। પાના નંબર 36 ઉપર બંને કેટલા વ્યક્તિ બરાબર તો વીજ અને વિવાહ પછી મીઠા લીમડા પાસે કોણ પહોંચ્યું? મીઠા લીમડા પાસે કોણ પહોંચ્યું? પાંદડા પર બરાબર। આ લીમડાના પાનનો સ્વાદ કેવો છે? તો ઊંડા પડવાની વાટે ભાઈ બહેન લીમડા પાસે ક્યારે પહોંચ્યા? એવા અને બરાબર। હવે પાના નંબર 37 જો ઈયર કેસેટો અને અગત્ય વિશે પાઠમાં આવતા બે વાક્યો શોધીને લખો। ઈયર તો વિદ્યાર્થી તો ખબર હોય છે ને, પાંદડા ઉપર હોય છે, લીમડાના પાન કોઈ બી પાંદડા ઉપર ઈયર હોય છે, તે પાનને શું કરે છે? કોતરી કરે અને કાણા પાડી દે છે। ઈયર કેસેટો અને અગત્ય વિશે પાઠમાં આવતા બે વાક્યો શોધીને લખો। પાના નંબર 37 વિદ્યાર્થી તો ઈયર વિશે વાક્ય લખીશું। તો જુદા જુદા પાંદડા પર આખોડિયા હરતી ઈયળો એક પાંદડા પર એક જ ઈયળ હતી। બીજું કેસટો એકદમ પઠાણ હતો। કેસુતાનો
થઈ ગયેલો અને તે ચૂપચાપ પડી રહ્યો. બરાબર. પછી પતંગિયું તેમનું વાલું પીલું તો સુંદર મજાનું પતંગિયું બની ગયું. બરાબર. એટલે તમારે પાણી નંબર સાથે કરી શકો. ઈય કેસકો અને પતંગિયા વિશે બે તમારે વાક્ય લખવાના રહેશે. પાના નંબર 37 ઉપર આપેલા છે. ગુજરાતીનો ઉપયોગ પાના નંબર 37 ઉપર ઈય વિશે કેસકો અને પતંગિયા વિશે આ વાક્ય તમારે લખવાનું રહેશે. બરાબર. હવે અહીંયા પછી જો યોગ્ય રીતે જોડકા જોડો. ઈંડા, ઈય, કેસકો અને પતંગિયું. એમાં આપણને કલર આપ્યા છે અલગ અલગ. પોપટી છે, નારંગી છે, વાદળી છે અને પીળો રંગ. એના સાથે આપણે શું કરવાનું છે? જોડવાના રહેશે. બરાબર. યોગ્ય રીતે જોડકા જોડો. યોગ્ય રીતે જોડકા જોડો. બરાબર. એમાં ઈંડા, ઈય, કેસકો ને પતંગિયું. એમાં આપણે રંગ આપ્યો છે. પેલામાં પોપટી રંગ છે, પછી નારંગી છે, વાદળી અને પીળો રંગ. બરાબર. આપણે ખાનામાં રંગ આપેલા છે. તેની સાથે આપણે શું કરવાનું છે? જોડવાનું રહેશે. ઈંડાને કેની સાથે જોડશું? પીળા રંગ સાથે. ઈંડાને પીળો રંગ. ઈયળને પોપટી સાથે, કેસોટાને નારંગી સાથે અને પતંગિયાને વાદળી સાથે. બરાબર. આ રીતે પતંગિયાને વાદળી સાથે આ રીતે તમારે પણ રંગ આપેલા છે. ચોપડીમાં શું આપેલા છે? કલરના ઈંડા, ઈય, કેસોટો અને પતંગિયું છે. અને ખાનામાં રંગ દોરેલા છે, કલર દોરેલા છે. તેની સાથે તમારે જોડવાના રહેશે. બરાબર. હવે નીચે જો પતંગિયું કેવી રીતે બને તેના વિશે આપણે જો પતંગિયું છે. પછી નીચે જે ખાલી જગ્યા, નીચે એક ખાલી જગ્યા, ત્રણ ખાલી જગ્યા આપેલી છે. એના વિશે આપણે જોઈશું. બરાબર. પતંગિયું કેવી રીતે બને? પતંગિયું કેવી રીતે બને? એમાં આપણે પતંગિયું આપ્યું છે ને ખાલી જગ્યા. બરાબર. ત્રણ ખાલી જગ્યા આપેલી છે. પતંગિયું શેમાંથી બને? પેલા ઈયળ આવશે. શું હશે? ઈયળ. પછી અહીંયા ઈંડા ને કેસકો. બરાબર. ઈયળ, ઈંડા અને કેસકો. પછી શું બને? પતંગિયું. બરાબર. આ રીતે તમારે પણ નામ લખવાના રહેશે. પાના નંબર 37 ઉપર. હવે આપણે જોઈશું પાછળ પાના નંબર 38 ઉપર.
વાટલા પ્રમાણે વર્ગને ક્રમમાં ગોઠવો. વાટલા પ્રમાણે વાક્યો ક્રમ ગોઠવવાનો રહેશે. બરાબર, આપણે આના આપેલા છે લીજીએ ઈયળનું નામ પાડ્યું. પછી કહેશો તો ચૂપચાપ કડક થઈ ને પડી રહી. બરાબર, હવે એના પછીનું જો લીલા પાંદડા પીળા ઈંડા હતા. બરાબર, પીળું ઉડી ગઈ. પાંદડા ખાઈ ખાઈને પીળું જાડું પાડું થઈ ગયું. બરાબર, આ આપણે વાર્તા પ્રમાણે શું કરવાનું છે? આપણે ક્રમમાં ગોઠવવાના છે. ક્રમ આપવાનો છે 1 2 3 4 એવા ક્રમ આપવાના રહેશે. પેલું વાક્ય કયું રહેશે? લીલા પાંદડા પર પીળા ઈંડા હતા. બરાબર, લીલા પાંદડા પર પીળા ઈંડા હતા. બીજું વાક્ય શું રહેશે? લીજીએ ઈયળનું નામ પાડ્યું. બરાબર, લીજીએ ઈયળનું નામ પાડ્યું. પછી 3 નંબર પાંદડા ખાઈ ખાઈને પીળું જાડો પાડો થઈ ગયું. પાંદડા ખાઈને પીળું જાડો પાડો થઈ ગયું. પછી 4 નંબર કેસો તો ચૂપચાપ કડક થઈને પડી રહેલો. બરાબર, પછી છેલ્લે વાક્ય કેટલામું? 5 નંબર પીળું ઉડી ગયું. આ રીતે તમારે ક્રમમાં આપવાના રહેશે. બરાબર, પેલો ક્રમ શું છે? લીલા પાંદડા પર પીળા ઈંડા હતા. લીલા પાંદડા લીલા પાન હતા, તેની ઉપર શું હતા? પીળા ઈંડા હતા. પછી લીલા પાંદડા પર પીળા ઈંડા હતા. લીજીએ ઈયળનું નામ પાડ્યું. પાંદડા ખાઈ ખાઈને પીળું જાડો પાડો થઈ ગયો. 4 કેસો તો ચૂપચાપ કડક થઈ પડી રહેલો. 5 પીળું ઉડી ગઈ. બરાબર, હવે જો વિદ્યાર્થી મિત્રો હોમ પર જો ગ્રુપ લઈને જો ગુજરાતી પુસ્તકમાં પાના નંબર 27 થી 37 30 થી 38 વર્ગનું લેખનનું કાર્ય લખવું. બરાબર,
गुजराती पुस्तक में पाना नंबर 37 થી 38 પરનું લેખન કાર્ય લખો। અસ્તુ।